દ્વારકામાં જે ગોમતીઘાટ કિનારાના ધીરુભાઈ અંબાણી માર્ગ પરના વિસ્તારમાં બનાવવામાં આવેલ યાત્રાધામ વિકાસ બોર્ડના કામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આજે આ વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. દ્વારકામાં કરોડોના વિકાસના કામો પર બુલડોઝર ફેરવાયું હતું. વર્ષ 2011માં દ્વારકામાં પ્રવાસન વિભાગ દ્વારા લોકોની સુખાકારી માટે પથવે બનાવવામાં આવ્યું હતું. કરોડના ખર્ચા બનેલા કામો હાલમાં નબળા પણ પડવા લાગ્યા હતા. અમુક પિલ્લરો પડવાની ઘટના પણ બની હતી, જેને લઈ આજે દ્વારકામાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના થોડા જ વર્ષો પહેલાં કલાત્મક પિલ્લરો બનાવી વિકાસના કામો કરાયા હતા, ત્યારે થોડાક જ વર્ષોમાં આ કામો જર્જરિત બની જતા હોય તો ખરેખર કામ કરતી આ એન્જિનિયરો વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવવા જોઈએ. ગોમતીઘાટ કિનારે આવેલા કલાત્મક પિલ્લરોને તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. પોલીસ અને અધિકારીઓની હાજરીમાં તમામ ડિમોલેશન હાથ ધરાયું હતું. પોલીસના બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન ગોમતીઘાટ કિનારા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. અણઘડ વિકાસના આયોજનના કારણે કરોડો રૂપિયાના ધુમાડા થયા છે. પ્રજાના પૈસા ફરી વેડફાયા હોય તેવો ઘાટ અહીં જોવા મળ્યો છે. દ્વારકામાં કરોડોની ગ્રાન્ટ આવે છે ત્યારે હવે નક્કર આયોજન સાથે કામ કરવાની જરૂર છે. આમ પ્રજાના પૈસા થોડા જ વર્ષોમાં દૂરમાં મરી જાય છે. વ્યાજબી નથી, કામ પ્લાનિંગથી થતા ન હોય, કામ કરે અને તોડે આ જ ચાલ્યું તો પૈસાનો ધુમાડો યાત્રાધામ દ્વારકામાં સતત થતો જ રહેશે. મુકેશ મોકરિયા, ZSTV, દ્વારકા. ખાસ કરીને વાત કરીએ તો દ્વારકાની અંદર જે કીર્તિસ્તંભ છે ત્યાંથી લઈ અને સુદામા સેતુ સુધીનો જે 400 મીટરનો અંદાજે રોડ છે તે ખૂબ કન્જેક્ટેડ છે અને લોકોને જે યાત્રાળુ આવે છે એમને પણ પારાવાર મુશ્કેલીઓ થાય છે. આ રોડની અંદર ખાસ કરીને છે એ પ્રવાસન વિભાગ દ્વારા 10-11ની સાલમાં પેરાગોલા સ્ટ્રક્ચર લોકોની સુખાકારી માટે એક પથવે બનાવેલો હતો. એ જે રસ્તો છે એ પેરાગોલા સ્ટ્રક્ચર છે એ દ્વારકાની અંદર જે દરિયાઈ ભેજવાળું વાતાવરણ હોય એના લીધે એને ખરાબ થઈ ગયું હતું અને અવારનવાર છે એ પડવાના ને એવા બનાવો બનતા હતા. એટલે ઉપરથી જે સૂચના મળી છે એ મુજબ આજે આ ડિમોલિશન છે એ પેરાગોલા સ્ટ્રક્ચરનું અત્યારે કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જે આજુબાજુની દુકાનો છે એને પણ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે અને આ કામગીરી પૂરી થયા બાદ આજુબાજુના વિસ્તારનું જે નાના મોટું દબાણો છે એને પણ દૂર કરી અને આ સમગ્ર રસ્તો છે એ